હેલો એવરીવન, વેલકમ બેક ટુ માય ચેનલ। આજે હું તમારા માટે ફટાફટ બની જતા ચિકન યખની પુલાવની રેસીપી લઈને આવી છું, જે આજે આપણે એકદમ દેશી સ્ટાઇલથી ચૂલા ઉપર બનાવીશું। અહીંયા મેં ફ્રેન્ડ્સ ચૂલો પેટાવી એક મોટું તપેલું મૂકી દીધું હતું, એમાં એક વાટકો તેલ ઉમેર્યું છે અને એની અંદર મેં 3 મીડિયમ સાઇઝની ડુંગળી, 2 લીલા મરચાં, 1.5 ટીસ્પૂન જેટલું જીરું અને ખડા મસાલા ઉમેરી દીધા છે અને આપણે સાતળવાના છે। ખડા મસાલામાં અહીંયા મેં એક તમાલપત્ર, તજ, લવિંગ, મરી, બાદિયા, એક એલચો અને દગડફૂલ ઉમેરેલા છે। ડુંગળી સરસ રીતે સંતળાઈ જાય પછી એની અંદર આપણે એક પેસ્ટ ઉમેરવાની છે, જેની અંદર 2 ટીસ્પૂન જેટલી આદુ લસણની પેસ્ટ, 2 થી 2.5 ટીસ્પૂન લાલ મરચું પાવડર, 1 ચમચી જેટલો ચિકનનો મસાલો, 2 ચમચી ધાણા જીરું પાવડર અને 1 ટીસ્પૂન જેટલી હળદર ઉમેરી અને એને પાણી ઉમેરી અને પેસ્ટ બનાવવાની છે। પાણી ઉમેરવાથી જે આપણે આ મસાલો છે એ બળી નહીં જાય અને સરસ રીતે કૂક થઈ જશે। અહીંયા તમે જોઈ શકો છો ડુંગળી સાથે મસાલો છે એ સરસ રીતે મિક્સ થઈ ગયો છે અને સંતળાઈ રહ્યો છે। સરસ રીતે મસાલો ચડી જાય અને તેલ છૂટું પડે ત્યાં સુધી આપણે એને સાતળતા રહેવાનું છે। વઘારમાં જો અહીંયા એલચો ન ઉમેરવો હોય તો નાની એલચી પણ 2 થી 3 નંગ જેટલી ઉમેરી શકો છો। હવે આપણે અહીંયા ચિકન ઉમેરીશું। અહીંયા મેં 1.5 થી 1 કિલો જેટલું ચિકન લીધું હતું, એને સરસ રીતે વોશ કરી અને પછી ઉમેરી દઈશું। અહીંયા મસાલામાં આવી રીતે ચિકન ઉમેરી અને એને આપણે મીડિયમ ફ્લેમ રાખી ચૂલાની અને 2 થી 4 મિનિટ માટે આપણે એને સરસ રીતે હલાવતા રહીશું અને કૂક કરીશું। આમ કરવાથી ચિકન છે એ થોડુંક સરસ રીતે કૂક થઈ જશે અને મસાલા પણ ચિકનની અંદર સરસ રીતે ચડી જશે। તમે જોઈ શકો છો 2 થી 3 મિનિટની અંદર ચિકન છે એ સરસ રીતે કલર ચેન્જ થઈ ગયો અને કૂક થવા લાગ્યું છે અને સાથે સાથે તેલ પણ છૂટું પડી ગયું છે મસાલામાંથી। હવે અહીંયા મેં 3 નંગ જેટલા બટેટા છાલ કાઢી અને આવી રીતે રફલી મોટા ટુકડામાં કટ કરીને લીધા હતા, એ પણ ઉમેરી દઈશું અને 1 થી 2 મિનિટ માટે એને પણ આપણે સરસ રીતે સાતળી લઈશું, જેથી મસાલા છે એ બટેકાની અંદર સરસ રીતે ચડી જાય। તમે જોઈ શકો છો અગેન સરસ રીતે તેલ છૂટું પડી ગયું છે મસાલામાંથી અને ચિકન અને બટેટા પણ થોડા એવા કૂક થઈ ગયા છે 10 થી 20% જેટલા। હવે આપણે એની અંદર પાણી ઉમેરી દઈશું। અહીંયા તમે જેટલા રાઈસનું પ્રમાણ લીધું હોય એનું 3 ગણું પાણી ઉમેરવાનું છે। પાણી ઉમેર્યા પછી આપણે અહીંયા સ્વાદ મુજબ મીઠું ઉમેરવાનું। અત્યારે હું 2 થી 2.5 ટીસ્પૂન જેટલું મીઠું ઉમેરી રહી છું અને હવે આપણે આ પાણીમાં ઉભરો આવે ત્યાં સુધી આપણે એને ઉકળવા દેવાનું છે અને આપણે એને વચ્ચે એકાદી વાર આવી રીતે હલાવી લઈશું। અહીંયા તમે જોઈ શકો છો 1 જ મિનિટની અંદર આજે આપણી ગ્રેવી છે, જે આપણે પુલાવનું આંધણ છે એ સરસ રીતે ઉકળી રહ્યું છે। આપણે એને ઢાંકી દઈશું જેથી પાણી છે એમાં સરસ રીતે ફટાફટ ઉભરો આવી જાય અને 2 થી 3 મિનિટ માટે એને આવી રીતના ફૂલ ફ્લેમે ઉકળવા દેવાનું છે, જેના કારણે ચિકન અને બટેટા છે એ પણ થોડા કૂક થવા લાગશે અને મસાલાની ગ્રેવી છે એ પણ સરસ રીતે કૂક થઈ જશે। એકદમ ઉભરો આવી જાય ત્યારબાદ આપણે એની અંદર રાઈસ ઉમેરીશું। તો ફ્રેન્ડ્સ અહીંયા મેં 1.5 થી 1.5 કિલો જેટલા બાસમતી રાઈસ લીધેલા હતા, એને આપણે સરસ રીતે 2 થી 3 પાણીએ વોશ કરી અને પછી અડધો કલાક અગાઉ પલાળીને રાખવાના છે, પછી જ આમાં આપણે ઉમેરીશું। તો અહીંયા મેં અડધો થી પોણો કલાક અગાઉ આ રાઈસ પલાળીને રાખેલા હતા। હવે પાણી નિતારી અને રાઈસ છે એને આપણે ઉમેરી દઈશું। એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું ફ્રેન્ડ્સ, પાણીને અહીંયા સરસ રીતે ઉકળવા દેવાનું। એકદમ સરસ ઉભરો આવી જાય આંધણની અંદર પછી જ આપણે એની અંદર આ પલાળીને રાખેલા રાઈસ ઉમેરવાના, તો જ આપણે કોઈ પણ ચિકન કે બિરયાનીના રાઈસ છે એ સરસ ફૂલી અને દાણો મોટો થશે અને સરસ રીતે છૂટો બનશે। અહીંયા રાઈસ ઉમેર્યા બાદ હળવા હાથે સરસ રીતે મિક્સ કરી દેવાનું છે અને અહીંયા તમે જોઈ શકો છો સરસ મજાનો આપણા પુલાવનો કલર દેખાઈ રહ્યો છે અને હવે આપણે એની અંદર મસૂર ઉમેરવાના છે। તો અહીંયા ફ્રેન્ડ્સ મેં અડધો કપ જેટલા આખા મસૂર 1 કલાક અગાઉ પલાળીને રાખેલા હતા, તો એને આવી રીતે વોશ કરી અને સરસ રીતે ઉમેરી દઈશું। આ ચિકન યખની પુલાવમાં આખા મસૂરનો ટેસ્ટ ખૂબ જ સરસ લાગે છે, એકવાર તમે પણ જરૂરથી ટ્રાય કરજો। અને હવે એમાં મેં અડધો કપ જેટલા ફ્રોઝન કરેલા વટાણા પણ ઉમેરી દીધા છે। આપણે એને સરસ રીતે હલાવી અને મિક્સ કરી લઈશું। વટાણા અને મસૂર બંનેનો ટેસ્ટ આ પુલાવમાં ખૂબ જ સરસ લાગે છે।
તો ફ્રેન્ડ્સ, રાઈસ ઉમેર્યા બાદ તમે જોઈ શકો છો માત્ર 2 થી 3 મિનિટની અંદર મોટા ભાગનું જે આપણે પાણી છે એ એબ્સોર્બ થઈ ગયું છે અને રાઈસ છે એ પણ સરસ ફૂલી ગયા છે. હવે આપણે એને હળવા હાથે સરસ રીતે મિક્સ કરી લઈશું અને અહીંયા આપણે જે ચૂલાનો તાપ છે એને એકદમ મીડિયમ ટુ લો કરી નાખશું. અહીંયા આપણે 60 થી 70% જેટલો આ યખની પુલાવ કૂક થવા લાગ્યો છે. હવે આપણે એમાં લાસ્ટમાં 3 ટમેટા આવી રીતના નાના ટુકડા કરી અને ઉમેરી દઈશું અને એને પણ હળવા હાથે સરસ રીતે પુલાવમાં મિક્સ કરી દઈશું. એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું ફ્રેન્ડ્સ, આપણે ટમેટા છે એ હંમેશા એન્ડમાં જ ઉમેરવાના, કેમ કે જો આપણે ટમેટા અગાઉ ઉમેરી દઈશું તો આપણે એની અંદર જે ચિકન કે બટેકા અને રાઈસ ઉમેરેલા એ પ્રોપર કૂક નહીં થાય. ખટાશને હંમેશા એન્ડમાં જ ઉમેરવાની. તો અહીંયા 70 થી 80% જેટલું આપણો ચિકન યખની પુલાવ કૂક થવા આવી જાય ત્યારબાદ જ આપણે એની અંદર ટમેટા ઉમેરવાના અને આવી રીતે સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. હવે એન્ડમાં ફરી પાછું આપણે 1 થી 1.5 ટીસ્પૂન જેટલો ચિકન મસાલો જે રેડીમેડ આવે છે એ ઉમેરી દઈશું. આપણે શરૂઆતમાં પણ ચિકન મસાલો ઉમેરેલો. શરૂઆતમાં ઉમેરવાથી એનું જે ટેસ્ટ છે એ ચિકનમાં અને રાઈસમાં સરસ બેસી જશે અને એન્ડમાં ઉમેરવાથી એનો સરસ ફ્રેશ ખુશ્બુ અને ટેસ્ટ આપણા આ યખની પુલાવમાં આવી જશે. હવે એની અંદર અડધો કપ જેટલો ફુદીનો અને અડધો કપ જેટલી કોથમીર ઝીણી સમારી અને ધોઈને ઉમેરી દઈશું. તો આપણે એને અગેન હળવા હાથે સરસ રીતે મિક્સ કરી લઈશું. તો અહીંયા તમે જોઈ શકો છો આપણો ચિકન યખની પુલાવ કૂક થઈને રેડી થઈ ગયો છે. હવે અહીંયા માત્ર 10% જેટલી જ એની કસર છે કૂક થવાની. તો અહીંયા આપણે જે ચૂલાનો તાપ છે એ ઓફ કરી દઈશું અને એકવાર આવી રીતે ચેક કરી લેવાનું ચોખાનો દાણો અને આપણે જે ચિકન ઉમેરેલું એ પ્રોપર કૂક થઈ ગયું છે કે નહીં. જો પ્રોપર કૂક થઈ ગયું હોય તો ચૂલાનો જે તાપ છે એને ઓફ કરી દેવાનો અને ભઠ્ઠા ઉપર જ એને 8 થી 10 મિનિટ માટે ઢાંકી અને સિજવા દેવાનો. તો ફ્રેન્ડ્સ, ફટાફટ બની જતો અને સુપર ડિલિશિયસ એવો આપણા ચિકન યખની પુલાવ એકદમ દેશી સ્ટાઇલથી ચૂલા ઉપર બનાવીને આપણે રેડી કરી લીધો છે. એને આપણે સર્વિંગ પ્લેટમાં લઈ સર્વ કરીશું, સાથે ડુંગળી અને કચુંબર સર્વ કરીશું. જો તમને મારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક આપી દેજો. ફ્રેન્ડ્સ, ફેમિલીમાં વધુમાં વધુ શેર કરજો અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.